हेलो फ्रेंड्स, दीपालीस डिशीज में तमारू स्वागत है। आज आपणे सरगवानी एक एवी रेसिपी बनावीशुं जे घर में रहेला नाना मोटा बधाने भावशे। जो घर में कोई सरगवो बाफीने के एनुं शाक न खाता होय तो तमे आ रीते बनावी अने एने खवडावी शको छो। तो आ रेसिपी बनावा माटे मैं मीडियम साइजनी 5 થી 6 जेटली सरगवानी सींग लीधी छे। एना पहले धोईने साफ करी लीधी छे। हवे एना 1 आंगળી जेटला 3 થી 4 इंच जेटला एना कटका करी लईशुं। અહીં તમારે આ રેસીપી બનાવવા માટે જે પાતળી સીંગ આવે છે તેનો ઉપયોગ નથી કરવાનો, પણ જે દરવાળી અને બિયાવાળી સીંગ આવે છે એવી જ સીંગ લેવાની છે। જો સીંગનો ઉપર અને નીચેનો ભાગ ખરાબ હોય તો તે દૂર કરી દેવો। તો અહીં 2 લોકો માટે સર્વ થાય એટલી હું રેસીપી બનાવી રહી છું। તો બધી જ સીંગના મેં આ રીતે કટ કરી લીધા છે। હવે એને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને આપણે એક કુકર લઈશું અને હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું। આપણે આ સરગવાને બાફવાનો છે, તો એના માટે ડાયરેક્ટ પાણીમાં ન બાફતા આ રીતે બાઉલમાં એડ કરી અને બાફીશું, એટલે કે એને વરાળથી બોઇલ કરીશું, એટલે સરગવામાં પાણી ના ચડી જાય। હવે એક સ્ટેન્ડ રાખી એમાં બાઉલ મૂકી અને હાઈ ગેસની ફ્લેમ પર એક સીટી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું। કુકરનું પ્રેશર રિલીઝ થાય ત્યારબાદ એને ખોલીને ચેક કરી લઈશું। સરગવો ઝડપથી બફાઈ જતો હોય છે, માટે એક વિસલમાં એ સારી રીતે બફાઈ જશે। અત્યારે જે કુકરમાં પાણી રહ્યું છે એનો ઉપયોગ આપણે આગળ રેસીપીમાં કરીશું, માટે એને ફેંકવું નહીં। હવે આ સરગવો થોડો ગરમ છે, માટે એને ઠંડો થવા માટે રાખી દઈશું। હવે એક મિક્સર જાર કે બ્લેન્ડર જાર લઈ લઈશું। અહીં સરગવો રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે, મતલબ આપણે હાથથી અડી શકીએ એટલો ઠંડો થઈ ગયો છે। તો આ રીતે સરગવો લઈ અને એને ખોલશો તો આસાનીથી ખુલી જશે અને ચમચીની મદદથી એનો પલ્પ છે એ આ રીતે કાઢી અને મિક્સર જારમાં એડ કરી દઈશું। સરગવાનો બધો પલ્પ અને સાથે બિયા પણ કાઢીને મિક્સર જારમાં એડ કરી દઈશું, કેમ કે સરગવાની સિંગ, એના બી, એના પાન અને એના ફૂલ એ બધું જ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે। બધાનો ઉપયોગ આપણે કરી લેવો જોઈએ। સરગવાની સિંગનો પાવડર અને સરગવાના પાનનો પાવડર બનાવવાની રીત મેં મારી ચેનલમાં અપલોડ કરેલી જ છે। તમે આ સિંગને પહેલાં કટ લગાવી અને ત્યારબાદ પણ બોઇલ કરી શકો છો, પણ જો તમે કટ ના લગાવ્યા હોય તો પણ એ આસાનીથી ખુલી જશે અને બધો જ પલ્પ સારી રીતે નીકળી જશે। તો અહીં મેં બાફેલી બધી જ સિંગમાંથી એનો પલ્પ અને સાથે બિયા પણ કાઢી લીધા છે અને મિક્સર જારમાં એડ કરી દીધા છે। હવે આપણે કુકરમાં બોઇલ કરવા માટે એને રાખ્યો હતો અને જે પાણી વધ્યું હતું એ મિક્સર જારમાં એડ કરી દઈશું અને સાથે થોડું અડધો ગ્લાસ જેટલું વધારે પાણી પણ એડ કરીશું, એટલે સારી રીતે ગ્રાઇન્ડ થાય। હવે એનો કલર સરસ આવે એના માટે ચપટી જેટલી હળદર એડ કરીશું અને સાથે 5 થી 7 જેટલા ફુદીનાના પાન એડ કરીશું। હવે આ બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું અને હવે આપણે એને વઘાર માટે લઈ લઈએ। તો એના માટે એક કડાઈમાં 1 ટેબલસ્પૂન જેટલું ગાયનું દેશી ઘી એડ કર્યું છે। એનો વઘાર આપણે અત્યારે ઘીથી કરવાના છીએ। ઘી આપણું ગરમ થાય, એક નાનો ટુકડો તજનો એડ કરીશું, સાથે ચપટી જેટલી હળદર એડ કરી દઈશું। હવે એક મીઠા લીમડાની ડાળને બધા જ પાન આ રીતે તોડી અને કડાઈમાં એડ કરી દઈશું। હવે આપણે એક ગરણી લઈ લઈશું અને એમાં જે આપણે પલ્પનો, હળદર અને ફુદીનાનો જે પેસ્ટ બનાવીને રાખી છે એ એડ કરી દઈશું અને હવે ચમચાની મદદથી આ રીતે ચલાવી અને બધું જ ગાળી લઈશું, એટલે જે બીનો કોઈ ભાગ આખો રહી ગયો હોય તો તે અલગ નીકળી જાય। તમારે જો આ ગાળવાની પ્રોસેસ ના કરવી હોય તો ડાયરેક્ટ પણ એને કડાઈમાં એડ કરી શકો છો, પણ જો નાના બાળકો માટે બનાવતા હોય તો એ ગાળીનો ઉપયોગ કરવો। હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને આ રીતે ચલાવી અને એને ઉકાળી લેવાનું છે। મિક્સર જારમાં થોડું વધારે પાણી લઈ અને એને કડાઈમાં એડ કરી દઈશું। આપણે એની કન્સિસ્ટન્સી થોડી પાતળી રાખવાની છે, કેમ કે જેમ જેમ કૂક થશે એમ થોડું ઘટ થઈ જશે। હવે એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું। આપણે એને બોઇલ કરતી વખતે નમક એડ નથી કરેલું, જો તમે નમક એડ કર્યું હોય તો અત્યારે ઓછું નમક એડ કરો।
હવે મેં અહીં એક પ્લેટમાં આખું જીરું, અજમો, લવિંગ અને મરી લીધા છે. આપણો સરગવો ઉકળે છે ત્યાં સુધીમાં આપણે એને પાવડર બનાવી લઈએ અને એ પાવડરને આપણે કઢાઈમાં એડ કરી દઈશું. તો સરગવામાં પણ સરસ બોઇલ આવી ગયો છે. હવે એમાં 1 ચમચી જેટલો ગોળ એડ કરી દઈશું. અહીં આપણે સરગવાને હેલ્ધી રાખવા માટે ખાંડને બદલે ગોળનો ઉપયોગ કરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ચલાવતા જઈ એને 2 થી 3 મિનિટ માટે ઉકાળી લઈશું. જેમ જેમ એ ઉકળતો જશે એમ એનો કલર ડાર્ક થઈ જશે, પણ આપણે એને વધારે ટાઈમ ઉકાળવાનો નથી. 3 મિનિટ ઉકાળ્યા બાદ હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ આપણે એમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. હવે સરગવાના આ સૂપને વધારે હેલ્ધી બનાવવા માટે એમાં 1 ચમચી જેટલો સરગવાના પાનનો પાવડર એડ કરીશું. આ પાવડર તમને બજારમાં આસાનીથી મળી જશે અને સાથે તમે ઘરે પણ બનાવી શકો છો. આ પાન આ સૂપમાં એડ કરવા ઓપ્શનલ છે, પણ જો તમે એ એડ કરશો તો એ તમને વધારે ફાયદો કરશે. હવે એમાં લીલી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી દઈશું. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે, તો હવે એને ગરમ ગરમ સર્વ કરી લઈશું. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે સરગવો ખાવાથી લગભગ 200 જેટલા રોગો મટે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારા સરગવાના સૂપની રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી. અત્યારે સરગવાની સિઝનમાં એકવાર આ રેસીપી બનાવી અને જરૂરથી ટ્રાય કરજો.